રાજકોટમાં તસ્કરો બેફામ બન્યા છે. શહેરના મવડી વિસ્તારમાં આવેલા બાપા સીતારામ ચોકની અંદર તસ્કરોએ હીરાના કારખાનાને નિશાન બનાવ્યું છે. તસ્કરોએ હીરાના કારખાનામાં ત્રાટકી લાખો રૂપિયાની રોકડ તેમજ તિજોરીમાં પડેલા કિંમતી હીરાની ચોરીને અંજામ આપી ફરાર થયા છે. હીરાના કારખાનામાં લાખોની ચોરી થયાની જાણ થતાં જ તાલુકા પોલીસ મથક તેમજ ક્રાઇમ બ્રાન્ચ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. કારખાનાના માલિકના જણાવ્યા મુજબ તિજોરીમાં રહેલો તમામ માલ તસ્કરો સાફ કરી ગયા છે. બાપા સીતારામ ચોકમાં આવેલા કોમ્પ્લેક્સની અંદર હીરાનું કારખાનું આવેલું છે, જેની અંદર દિવાળીના પગાર માટે તિજોરીની અંદર રાખેલા 8 લાખ રૂપિયા રોકડા અને 12,000 કરતાં પણ વધુ તૈયાર હીરાની ચોરી કરીને તસ્કરો ફરાર થયા છે. હાલ તો આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આમાં કાલે એવું હતું કે 6 વાગ્યા સુધી કારખાનું ચાલુ હતું. 8 વાગે અમે અહીંથી લોક કરીને ગયા અને સવારે 5:30 આવતા અહીંયા જોયું કે તેજોરી બધી વેરવિખેર પડી લેતી, બરાબર. 8 લાખ રૂપિયા રોકડા અને 12,136 હીરાને 123 કેરેટ વજન જે અમારું તસ્કરો ઉઠાવી ગયા, ચોરી ગયા. હીરાની કિંમત એ વેલ્યુએશન અમારી કંપની મેઇન બ્રાન્ચ હોય મુંબઈ એ લોકો કાઢી શકે, એની વેલ્યુએશન મારી પાસે ન હોય, બિલિંગ બધા એની પાસે હોય. ના, એ હજી પોલીસ તપાસ કરે છે, હજી બહાર આવશે. અત્યારે તો કંઈ એવી જાણ થઈ નથી હજી. આ બાપા સીતારામ ચોક પાસે સીવી ઇમ્પેક્ટ કરીને જે હીરાનું કારખાનું આવેલું છે એમાં ચોરીની ઘટનાની જાણ થતાં પોલીસ અત્યારે અહીંયા પહોંચેલી છે. આજે સવારે 5:30 થી 6 વાગ્યાની આસપાસ હીરાના કારખાનેદાર જે છે એ પોતાનું નિત્યક્રમ મુજબ કારખાને આવી અને કારખાનું ખોલે છે. દરમિયાન એને જોવા મળે છે કે એનું શટર જે છે અડધું ખુલેલું છે. એ અંદર પ્રવેશ કરે છે અને જોવે છે તો એનું જે તિજોરી જે છે એ કંઈક ગેસ કટરથી કટ થઈ અને એમાં એમણે ગઈકાલે કંઈક 8 લાખ રૂપિયા જે પોતાના કારીગરોના પગાર અર્થે મેળવેલા હતા, આંગડું કરેલું હતું, એ 8 લાખ રૂપિયાને તિજોરીમાં રાખ્યા હતા એ ચોરીમાં ગયેલા હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જણાવી આવેલ છે. આ ઉપરાંત હીરાની કોઈ ચોરી થઈ છે કે કેમ એ પોતે પોતાની રીતે વેરીફાઈ કરી અમને જાણ કરશે તો ત્યાર પછી જ કહી શકાશે કે હીરાની પણ ચોરી થઈ છે. પણ પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે 8 લાખ રૂપિયા જે છે એમના પગારના જે છે એ ચોરીમાં ગયા છે. ગેસ કટરથી આ જે તિજોરી છે એ કટ થયેલાનું જાણવા મળેલું છે.